નમસ્કાર દર્શક મિત્રો, હું છું પલુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં આશા વર્કર, વીસીઈ તેમજ આંગણવાડીની કાર્યકર તેમજ તેડાગર બહેનો વિવિધ માંગણીઓને લઈને સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. તેમ છતાં સરકાર દ્વારા કોઈ પ્રતિભાવ ન આવતા આખરે વડગામ તાલુકાની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ સોમવારે તાલુકા પંચાયત ખાતે ધરણા કરી સૂત્રોચ્ચાર કરી ભાજપ તાલુકા પ્રમુખને રજૂઆત કરતા બહેનોને આક્રોશ સાથે જણાવ્યું હતું કે અધિકારીઓ અમારી પાસે ભ્રષ્ટાચાર કરાવે છે અને સરકાર તરફથી મળતો બાળભોગ ઘેટા બકરાને અપાય તેવું પ્રમુખ આગળ કબૂલ્યું હતું, જેને લઈને હડકંપ મચી જવા પામ્યો હતો અને તાલુકા પંચાયત પ્રમુખ સામે બહેનોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. તેમ છતાં સરકાર તરફથી કોઈ પ્રતિભાવ ન આવતા અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની ફરજ પડી હતી, જેમાં સરકાર દ્વારા જ્યાં સુધી તેમની માંગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનું નક્કી થયું હતું અને તમામે એકસૂર થઈ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, જેને લઈને સરકારી તંત્રમાં પણ હલચલ મચી જવા પામી છે. અમારી નમ્ર વિનંતી છે કે જો અમારી આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નોનો જો જલ્દી નિકાલ નહીં લાવે તો અમે આગામી ચૂંટણીનો બહિષ્કાર કરીશું. તમામ બહેનો ભેગી મળી અને ચૂંટણીનો બહિષ્કાર ચોક્કસ કરીશું અને અચોક્કસ મુદતની હડતાળ ઉપર રહીશું. આજે વડગામ તાલુકા મથકે વડગામ તાલુકાની તમામ આંગણવાડી બહેનોની માંગોને લઈ અને અમે આ બધા એકઠા થયા છે. તાલુકા પંચાયતમાં એમનું આવેદનપત્ર આપવાનું છે અને એમની જે માંગો છે એ સરકાર પૂરી કરે તો અમે એમના સમર્થનમાં આજે બધા જોઈન્ટ થયેલા છે. એમની માંગો પૂરી નહીં થાય તો આનાથી પણ અમે જલદ આંદોલન કરીશું અને અમારો એમનો સંપૂર્ણ ટેકો છે કોંગ્રેસ પાર્ટીનો અને એમની બહેનો છે. જ્યારે ત્યારે અમારી સરકાર આવશે તો આ દરેક બહેનોની માગણીઓ જે છે અમારી સરકાર પૂરી કરશે એમની બહોદરી આપીએ છીએ અને આવી એમની જે માગણીઓ છે આજ સુધી સંતોષાતી નથી એમને સંતોષ થાય અને એમની માગો પૂરી કરવા એવું અમારું માગવું છે.